મધ્યપ્રદેશના છિંદવાડા જિલ્લામાં માસૂમ બાળકોના મોતની દુઃખદ ઘટના પછી આજે ન્યાયની એક કડક કાર્યવાહી થઈ છે, જ્યાં કોલ્ડ્રિફ કફ સિરપ બનાવતી તમિલનાડુ આધારિત શ્રીસન ફાર્મા મેન્યુફેક્ચરર્સના માલિક એસ રંગનાથનને ધરપકડ કરવામાં આવી છે. છિંદવાડા, બેટુલ અને પંધુર્ણા જિલ્લાઓમાં છેલ્લા એક મહિનામાં 20 બાળકોના મોત અને 5 બાળકોની ગંભીર સ્થિતિ કોલ્ડ્રિફ સિરપને કારણે જોડાયેલા છે, જેમાં વિષાક્ત ડાયઇથિલિન ગ્લાયકોલનું પ્રમાણ 500 ગણું વધારે મળ્યું હતું, જે ઔદ્યોગિક રસાયણ તરીકે વપરાય છે અને નાના બાળકો માટે મારક છે. રોજર્સ અને ફર્સ્ટ પોસ્ટ જેવા વિશ્વસનીય સ્ત્રોતો અનુસાર રંગનાથન અને તેમની પત્ની ઘણા દિવસોથી ભાગી રહ્યા હતા, પરંતુ છિંદવાડા પોલીસની વિશેષ તપાસ ટુકડી એસઆઈટીએ તેમના વાહનો, બેંક લેનદેન અને ચેન્નઈના રહેઠાણની ટ્રેકિંગ કરીને મધરાત્રે 1:30 વાગે ધરપકડ કરી. કંપનીના કાંચીપુરમ કારખાનામાંથી મહત્વના દસ્તાવેજો જપ્ત કરવામાં આવ્યા છે અને તેમને ચેન્નઈ કોર્ટમાં પ્રસ્તુત કરીને છિંદવાડા લાવવામાં આવશે. આ ઘટના ભારતમાં ઔષધ ઉત્પાદનની ગુણવત્તા પર પ્રશ્નો ઊભા કરે છે. Do you drink something? Do you want to speak something? Do you want to speak something? क्या भाई सब क्या कहेंगे? Do you want to? भाई सब क्या कहेंगे? Do you take responsibility? Do you take responsibility? क्या कहेंगे? Do you 23 take? लोगों की मौत हुई है. क्या कहेंगे? 23 लोगों की मौत हुई है. Do you कहाँ take चूक हुई है? responsibility? कहाँ चूक हुई है? बिल्कुल बात करने का